હંમેશા સદગ્રંથોનું નિયમિત વાંચન કરવું. સાંઈ બાપાએ તો ખાસ નિયમ આપ્યો છે. ટીકાવાળું એક વચનામૃત અને બાપાશ્રીની એક વાત ન વંચાય ત્યાં સુધી આપણો દિવસ વાંચ્યો કહેવાય. આ જે કારણ સત્સંગના ગ્રંથો છે ને, આપણા પરમ મિત્ર છે. મિત્ર નહીં, પરમ મિત્ર છે. જ્યારે જીવનમાં કોઈ મુજારો આવશે, કોઈ એવી સ્થિતિ સર્જાશે, ત્યારે બંધુ આ બાપાશ્રીની વાત, આ ટીકાવાળા વચનામૃત ખોલીને બેસી જવું. જેને જીવનમાં બંધુઓ સુખી થવું હોય ને, છે માનવી જીવનની ઘટમાળ એવી સુખ અલ્પ દુઃખ થકી એ ભરેલી. દરેક દેહધારીને દુઃખ તો છે ને છે જ. એ દુઃખમાં પણ સુખપૂર્વક જીવવું હોય ને, અને આપણને જે આ મનુષ્ય જન્મ મળ્યો છે, આપણને જે સ્વામિનારાયણ ગાદીનું શરણું મળ્યું છે, શરણ ભગવાનની ઓળખાણ થઈ છે, અને જે ભર્યું ભર્યું જીવન જીવવું હોય, ક્યારે અફસોસ ન થવો જોઈએ જીવનમાં કે મારી પાસે કશું જ નથી, હું દુઃખી છું. આવું ક્યારે ન આવવા દેવું હોય ને, તો ગઈકાલના કાર્યક્રમમાં ઉપદેશ આપ્યો, હંમેશા સદગ્રંથોનું નિયમિત વાંચન કરવું. ટીકાવાળા વચનામૃત, અબજી બાપાશ્રીની વાતો, સાંઈ બાપાની વાતો, ગાદી ગ્રંથ, આપણા એ આદિ જે મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન તરફથી પ્રસિદ્ધિને પામેલા પ્રકાશનો, દરરોજ થોડું થોડું અવશ્ય વાંચન કરવું. સાંઈ બાપાએ તો ખાસ નિયમ આપ્યો છે. ટીકાવાળું એક વચનામૃત અને બાપાશ્રીની એક વાત ન વંચાય ત્યાં સુધી આપણો દિવસ વાંચ્યો કહેવાય. અને વાંચ્યો દિવસ ક્યારેય રખાય નહીં. શાસ્ત્રમાં કહ્યું છે, અવંધ્યો દિવસ કુર્યાત. એટલે હંમેશા આ સદગ્રંથ વચનામૃત, ટીકાવાળું, બાપાશ્રીની વાત આદિ ગ્રંથોનું અવશ્ય વાંચન કરવું. અને આ ગ્રંથો એવા છે, આ જે કારણ સત્સંગના ગ્રંથો છે ને, આપણા પરમ મિત્ર છે. મિત્ર નહીં, પરમ મિત્ર છે. જ્યારે જીવનમાં કોઈ મુજારો આવશે, કોઈ એવી સ્થિતિ સર્જાશે, ત્યારે બંધુ આ બાપાશ્રીની વાત, આ ટીકાવાળા વચનામૃત ખોલીને બેસી જવું. મહારાજ, મને મૂંઝવણમાંથી બહાર લાવો, વાંચન કરો. એ મહારાજ પ્રત્યક્ષ કહે છે એ પ્રકારે ભાવથી વાંચો. બાપાશ્રી કહે છે એ ભાવથી વાંચીએ ને, જરૂર બંધુઓ આમાં મહારાજ અબજી બાપાશ્રી આપણને સારો માર્ગ સુજાડશે. ભલ ભલાના જીવનમાં પરિવર્તન આવી જશે, બળ આવી જશે. પેલા બાળકને આવી ગયું ને, કેમ મારે જીવવું નથી, મરવાના સંકલ્પ થાય છે, આવા સંકલ્પ થાય છે, અપૂર્ણપણું મનાય છે. ના ના ભાઈ, આ ગ્રંથો વાંચો. આપણા જેવા ભાગ્યશાળી કોઈ નથી. આ મનુષ્યને પામીને જે કરવાનું છે, જે મેળવાનું છે, આપણે મેળવી ચૂક્યા છીએ. પ્રગટ ભગવાનનો યોગ, આ બળબંધુ આ ગ્રંથો પૂરું પાડશે. થતી મૂંઝવણમાંથી આ ગ્રંથ માર્ગદર્શન આપશે. માટે અનુભવીઓ કહે છે, જીવનમાં એક એવા સંત સંગાતે જીવ જોડવો કે એની પાસે ગમે તેવું ઠલવીએ ને, બધું દરિયામાં સમાય એમ સમાય, ક્યારે છલકાઈને બહાર ના આવે. આપણી અંગત જે પોતાની પત્નીને પણ ન કહી શકાય એવી બાબત એમની પાસે ઠલવી શકાય. શાંતિ જો મુજારા ક્યાં બધાને થતા હોય જીવનમાં,
એવા એવા જીવનના પ્રસંગો આપણને મૂંઝવતા હોય છે. સારી એ જીવન પર્યંત એ બંધુઓ એને ઠલવવા માટે એક સારા સંત સંગાતે જીવ જોડવો. બાપા શ્રી પેલા ભગની પહેલી જ વાતમાં કહે છે, ભગવાનના ધામમાંથી આવેલા મુક્ત પુરુષ સંગાતે પોતાના જીવને જડી દેવો. હળવા થવાય. શું થવાય? હળવા થવાય. મૂંઝવણ ઠાળવાનું. સદગ્રંથનું વાંચન રાખવું હંમેશા. માર્ગ એની પાસે પૂછવો. જરૂર માર્ગ એ ગ્રંથ બતાવશે. એ ગ્રંથમાં રહીને એ ગ્રંથના જેને વાણી હશે ભગવાનની બાપાશ્રીની, તો આપણને માર્ગ બતાવશે. બેટા તું મૂંઝાઈશ નહીં, આ માર્ગે ચાલ. જરૂર મૂંઝવણ આપણી ટળશે. માટે બંધુ, આજના દિવસે આપણે બધાએ સદગ્રંથનું વાંચવાનો નિયમ રાખવાનો હો. બધા જ વચનામૃત વાંચો છો ટીકાવાળું? બધા નથી બોલતા હો. બાળકો, તમારે આખું ન વાંચો ને તો થોડુંક થોડુંક તો વાંચવાનું. અબંધ્યો દિવસ કુર્યાત. વાંચ્યો દિવસ ક્યારે જવા દેવાનો નહીં. થોડુંક વાંચવાનું. વાંચવાનું ખરું. નાનપણથી ટેવ પાડી દેવાની. પડી જશે ટેવ સુંદર મજાની, અને જીવન આખું મગમગતું મહેકી ઉઠશે. માટે આ ગ્રંથોનું વાંચન રાખવાનું. બધા નિયમ રાખજો. સાંઈ બાપાને આ ગમે છે, જેમ ભગવાને કીધું ને આ બે વસ્તુ અમને ગમે છે, એમ સ્વામી બાપાને પણ આ ગમે છે. આપણે સાથે રહ્યા છીએ, સેવ્યા છે એમને, માણ્યા છે એમને. આપણે એમને આ સદગ્રંથોનું વાંચન, ટીકાવાળા વચનામૃત બાપાશ્રીની વાતોનું નિયમિત વાંચન ગમે છે. કથા વાર્તા ગમે છે. ભગવાનના નિયમિત દર્શન ગમે છે. એ સાદાઈ ભર્યું જીવન ગમે છે. નિર્દંભ ગમે છે. દંભ ગમતો નથી. જેવા માય તેવા બાર. આ તો હાથીના બતાવવાના જુદા, ચાવવાના જુદા. એવું ગમતું નથી ભગવાન મોટાને. જેવા અંદર તેવા બહાર. નિર્મળ રહેવાનું. અને જેવા અંદર તેવા બહાર ને બહાર તેવા અંદર હોય ને, એનું જીવન એકદમ સરળ હોય. એને બધા મુશ્કેલીઓ ના આવે. બધી મુશ્કેલીઓ આવે છે કપટના આવરણના કારણે. કપટના આવરણો જબરા છે. આખી જિંદગી ભેગા રહે ને તો કપટનું આવરણ ટળે નહીં. સાંઈ પર દૃષ્ટાંત વારંવાર આપણને આપીને સમજાયું છે. આ રોટલી લયાથી માંડીને ભેગીને ભેગી વણાય, ચૂલા પર એકી સાથે શેકાય, ઉતારીને આમ કરો, બે પડ કાગળ જેવડા જુદા આર પાર દેખાય એવા. આ તેલ અને લોટનું વચ્ચે પડ આવરણ રહી ગયું. શું રહી ગયું? આખી જિંદગી સત્સંગ કરીએ પણ જો કપટ રૂપી આવરણ કાંઈક રહી ગયું તો એક થવા દે નહીં. ટાણું આવે, સમય આવે, જુદા ફેંકાઈ જવાય. માટે સત્સંગમાં તો ભગવાનને વિશે, મોટાને વિશે આવા ઓતપ્રોત જોડાઈ જવાનું. સાકરમાં જેમ દૂધમાં સાકર સમાઈ જાય, બસ ઓતપ્રોત થઈ જવાનું. આખો જીવનનો આનંદ ખીલી ઉઠશે.